અન્યતા માતાજી લેફ્ટ થઈ ગયા હતા. હરે કૃષ્ણ પ્રભુજી, મને હોસ્ટ બનાવ્યું. હરાપ્રિયા માતાજી છે હોસ્ટ. હા, મને બનાવો ને જરા. હરિપ્રિય માતાજી. હરે કૃષ્ણ. હરિપ્રિયા માતાજી, મને હોસ્ટ બનાવશો પ્લીઝ. હરે કૃષ્ણ. હા માતાજી, તમારી જે સ્લાઇડ હતી એ બ્લેક હતી હા, પેલી. એ જ હું જોઉં છું શું થયું. હા. હરે કૃષ્ણ. મારી સ્લાઇડ દેખાય છે? હા માતાજી, દેખાય છે. દેખાય છે ને? નથી દેખાતી સ્લાઇડ્સ માતાજી. પણ ચાલુ થશે ને હમણાં? નથી દેખાતી? ના, આ ના માતાજી. સ્લાઇડ નથી, ફોટો છે કૃષ્ણ. પ્રોફાઇલ ફોટો છે તમારો? નહીં નહીં, આ નહીં. સ્લાઇડ બતાડું છું. ના, સ્લાઇડ તો નથી. હરે કૃષ્ણ. હવે દેખાય છે? ના માતાજી, દેખાતી. હવે નથી દેખાતી? તમારી ડીપી દેખાય છે ખાલી. ઠીક છે, હવે અમે ચાલુ કરવું પડશે. કઈ નથી દેખાતું? મારું ડીપી જ દેખાય છે ને? હા હા. હવે દેખાય છે માતાજી? ના ના. હવે? ના દેખાતી. હવે એમ જ કરું છું. અવાજ આવે છે ને મારું? હા, અવાજ તો આવે છે. મંગલાચરણ ચાલુ કરી ત્યાં સુધી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાન્તિકम्
वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं सागरजातं सगुणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगुणललिता श्रीविशाखान्वितांश हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंतकोटि वैष्णव वृंद की जय। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। બધા ભક્તોને તમારો ખૂબ ખૂબ હરે ધન્યવાદ। કૃષ્ણ. અહીંયા બધા તમે જોડાયા છો। ઇસ્કોન બેંગલુરુ તરફથી તમારું બધાનું સ્વાગત છે। હવે આપણે ચોથો અધ્યાય ચાલુ કરશું આપણે દરેક નગર અને ગામમાં। તો લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું કે પ્રભુપાદજી છે એ ક્યાં ગયા હતા? સાન ફ્રાન્સિસ્કો ગયા હતા ને? પછી આગળ કેવી રીતના એ કરે છે? તો સાન ફ્રાન્સિસ્કો થોડા અઠવાડિયા રહીને પ્રભુપાદજી છે એ લોસ એન્જલિસ ગયા અને તેમના ભક્તોનો એક નાનકડા સમૂહ એક સ્ટોર ફ્રન્ટ મંદિર ખુલ્લું એકદમ સાદો અને એકાંત સ્થાનમાં આવેલો હતો। તેમણે 2 મહિના ત્યાં વ્યાખ્યાનો આપ્યા અને ભાગવતમનો અનુવાદ ચાલુ રાખ્યો। લોસ એન્જલસ છોડ્યાના થોડા મહિના પછી 2 મહિના સ્વામીજી બોસ્ટનમાં તેમના ઇસ્કોન કેન્દ્રની પ્રથમ મુલાકાત લીધી। ત્યારે પ્રથમ વખત એવું બન્યું કે પ્રભુપાદ નામનો સ્વીકાર કરાયો। ભક્તો એમને પૂછ્યું કે તમને અમે શું સંબોધન કરીએ? સ્વામીજીએ કહ્યું, આધ્યાત્મિક સદગુરુને સામાન્ય રીતે ગુરુદેવ, વિષ્ણુપાદ કે પ્રભુપાદ જેવા નામોથી સંબોધવામાં આવે છે। તો બધા ભક્તો છે એ કહે છે કે અમે તમને શું કહીએ? પહેલા તો સ્વામીજી જ કહેતા હતા ને પ્રભુપાદજીને। તો પછી પૂછે છે તો પ્રભુપાદજી કહે છે કે જે સંત મતલબ જે હોય ગુરુ, આધ્યાત્મિક ગુરુ હોય આપણા, એમને આ સંબોધન આપવું જોઈએ। તો પછી બધાએ પ્રભુપાદજી નામનો સ્વીકાર કર્યો। પ્રભુપાદજી કહીને બોલાવે છે। ત્યારથી પ્રભુપાદજી કેવા લાગ્યા બધા। પછી વેદ ધર્મમાં છે પ્રભુપાદજીનું શું નામ, મતલબ શું ઓલું છે એનું નામનું શું મહત્વ છે? તો વેદ ધર્મમાં સર્વોચ્ચ સન્માન વ્યક્ત કરતો શબ્દ છે। સંતોમાં મહાન સંતનો ગોતક છે। પ્રભુ શબ્દનો અર્થ છે કે સ્વામી, મતલબ સ્વામી થાય। પ્રભુ એટલે શું? સ્વામી। અને એક જ ગુરુના શિષ્યો એકબીજાને સમજવા માટે પ્રભુ શબ્દનો ઉપયોગ કરે છે। બીજો અર્થ એ છે કે કૃષ્ણના ચરણ કમળમાં જે નિત્ય વસે છે, જે માનવ જાતને કૃષ્ણ ભાવના તરફ લઈ જાય છે, અને પ્રભુપાદ કહી શકાય છે। એટલે કે પ્રભુપાદનો શું અર્થ થયો અહીંયા? કે જે ભગવાનના ચરણ કમળ સુધી આપણને લઈ જાય એને પણ પ્રભુપાદ કહેવાય છે। પછી શ્રી રૂપ ગોસ્વામી પ્રભુપાદે તેમના સ્વામી શ્રી ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છાનો અમલ કર્યો, તેથી તેઓ એમને તેમના સાથી ગોસ્વામીને પ્રભુપાદ કહેવાય છે। તો જે રૂપ ગોસ્વામીને હતા તો એમણે શું કર્યું હતું? ચૈતન્ય મહાપ્રભુનું આંદોલન છે જે સંકેતનનું, એને વધાવ્યું હતું ને આગળ, તો એટલા માટે એમને પ્રભુપાદ પણ કહેવામાં આવે છે। પછી આપણા આધ્યાત્મિક જે ગુરુદેવ હોય, એટલે કે શ્રીલ પ્રભુપાદજી છે આપણા, તો આપણા આધ્યાત્મિક ગુરુદેવ ઓમ વિષ્ણુપાદ 108 શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી મહારાજે પાશ્ચાત્ય જગતમાં કૃષ્ણ પ્રેમનો સંદેશ ફેલાવે છે, માટે તેમને પ્રભુપાદ કહીને સંબોધે છે બધા, છે ને? એટલે આપણે પ્રભુપાદ કહીએ છીએ। આખા વિશ્વમાં પ્રભુપાદજીએ શું કર્યું? આજે ચૈતન્ય મહાપ્રભુનું જે છે આંદોલન, એને આખા વિશ્વમાં ફેલાવ્યું છે। પછી જે શ્રી પ્રભુપાદજી હતા એ બધાના આધ્યાત્મિક ધર્મ પિતા હતા। બધા લોકો તેમને પોતાના કરતા પણ વધુ પ્રેમ કરતા હતા। હવે વિદેશમાં ગયા પ્રભુપાદજી તો એમને બધા લોકો શું કરતા હતા? પ્રેમ કરતા હતા, કારણ કે પ્રભુપાદજી પણ એવા હતા કે બધાને એટલું પ્રેમ આપતા હતા એ લોકો। એટલે અને કૃષ્ણ ભગવાનનું એમના ઉપર એકદમ હાથ હતો, એટલે તો એટલું બધું કરી શક્યા ને, નહીં તો પછી ક્યાંથી કરી શકે? તો શૈલ પ્રભુપાદ કહેતા કે એક ચંદ્ર અનેક તારાઓ કરતા વધુ મૂલ્યવાન છે। પ્રેમના પાયા ઉપર જ કૃષ્ણ ભાવના અમૃત આંદોલનનો વિકાસ શક્ય છે। તો પ્રેમ અગર હોય
તો એનું કૃષ્ણ ભાવનાનું આપણે આંદોલન છે એનું આપણે વિકાસ થઈ શકે છે કે દુનિયાભરમાં કર્યું તો કેવી રીતના કર્યું પ્રભુપાદજી, એવી રીતના જ કર્યું, પ્રેમથી કર્યું. પછી આગળ ન્યૂ વૃંદાવન છે જે વેસ્ટ વર્જિનિયામાં હતું, ત્યાં ન્યૂ વૃંદાવન સ્થાપ્યું પ્રભુપાદજીએ. તો એ ક્યારે સ્થાપ્યું? 21 મે 1969. તો વેસ્ટ વર્જિનિયા ફાર્મ પ્રોજેક્ટ માટે ગયા પ્રભુપાદજી. તો ત્યાં કેવું હતું? તો એકદમ કાદવ કીચડ વાળો રસ્તો હોવાથી 2 માઇલ ચાલીને ત્યાંથી ગયા. અને પછી કીર્તનાનંદ સ્વામી જે હતા અને હયગ્રીવ એમની સાથે ગયા. પછી વૃંદાવન જેવું ત્યાંનું માહોલ, ગ્રામ્ય જીવન હતું ત્યાંનું, એકદમ સાદું જીવન અને ઉચ્ચ વિચાર હતું. પછી શહેરો જીવનથી જુદું, શરૂઆતમાં તપસ્યા ભર્યું અને અગવડ ભર્યું હતું, કારણ કે ગામડા જેવું જ હતું ને એકદમ. એટલે શું લાગે, એકદમ જીવન એકદમ ઓલું હતું, તપસ્યા જેવું હતું, કઈ હતું નહીં ત્યાં અવેલેબલ, સુખ સગવડો નથી ત્યાં. તો ન્યૂ વૃંદાવન વેસ્ટ વર્જિનિયામાં હતું. તો 120 એકર ભૂમિ પર બનાવ્યું હતું ત્યાં. તો રમણીય સ્થળ હતું એક તો. પછી ત્યાં તાજા દળેલા ઘઉંના લોટની, એટલે જયારે પહોંચ્યા પ્રભુપાદજી ત્યાં 2 માઇલ ચાલીને, પછી શું કર્યું? જે ત્યાં હતું જે ઘઉંના જે હતા, તો એ ઘઉંને પોતે મતલબ દળેલા જે હતા, તાજા દળેલા ઘઉં, એની લોટની દૂધવાળી રાબ બનાવી અને પછી પીરસી બધાને, ભક્તોને સાથે જે ગયા હતા એમને. તો રસોડાની ધૂળવાળી જે જમીન પર ગાયનું છાણ લીપેલું હતું. એટલે વિચાર કરો કે વેસ્ટ વર્જિનિયામાં પણ એવું હતું બધું. એટલે એમને ન્યૂ વૃંદાવન નામ આપ્યું હતું. પછી રાધા કૃષ્ણની નાનકડી મૂર્તિ ત્યાં સ્થાપિત કરી અને એક મેજ ઉપર ગુરુ મહારાજનો ફોટો રાખ્યો અને પૂજા કરી. અને પછી પ્રભુપાદજી કહે છે કે ન્યૂ વૃંદાવન ઘણું સારું છે, કારણ કે ભારતના વૃંદાવનમાં સંસારી લોકોનું, હવે આપણે જોઈએ છે કે બધા મોબાઈલમાં સેલ્ફી, યુટ્યુબ ઉપર બધું બનાવતા હોય છે અને મૂકતા હોય છે, બધું હમણાં બહુ ચાલી નીકળ્યું છે. તો ભીડભાડ વાળી જગ્યા આ તો હમણાં છે, અને ત્યારે પણ એટલી જ હતી. મતલબ ભીડભાડ, મતલબ બધા જે માયાવાદી હોય એ બધા પણ ત્યાં હવે ભીડ કરે છે. તો 500 વર્ષ પૂર્વના અનુયાયીઓએ પણ વૃંદાવનમાં કૃષ્ણની લીલાઓના સ્થળો ગોતી કાઢ્યા હતા, પરંતુ તાજેતરમાં ભૌતિકવાદીઓ, નિર્વિશેષવાદીઓનું સ્થળ બન્યું હતું. એટલે કે વૃંદાવનની વાત કરે છે પ્રભુપાદજી. તો પ્રભુપાદજી સમગ્ર વિશ્વ માટે વેદકાલીન રીતે ઈચ્છતા હતા કે આખા જે સમગ્ર વિશ્વ છે એમાં વેદકાલીન જે આપણી ગુરુ શિષ્ય પરંપરા હતી એવું પ્રભુપાદજી ઈચ્છતા હતા. અને બધું વૃંદાવનનું માહોલ કેવું છે એવું બધું બધા ઠેકાણે થઈ જાય. લોક સમૂહના કલ્યાણ માટે આ ન્યૂ વૃંદાવન એક નમૂનેદાર કાર્ય કરી શકશે એવું પ્રભુપાદજી કહે છે. અને ન્યૂ વૃંદાવનમાં એક ગાય હતી જે શંકર જાતિની હતી, જેનું નામ કાલી હતું. તો પ્રભુપાદજી એનું દૂધ પીતા હતા ત્યાં. અને એવું કહેતા હતા પ્રભુપાદજી કે 65 વર્ષમાં આવું દૂધ ચાખ્યું નથી. તેઓએ ભવિષ્ય ભાંગ્યું હતું કે ન્યૂ વૃંદાવનમાં ઘણી ગાયો હશે. ત્યારે તો પ્રભુપાદજી ગયા ત્યારે એક જ હતી, પણ પછી પ્રભુપાદજી કહે છે કે ભવિષ્યમાં ઘણી બધી હશે ગાયો જે ભરપૂર દૂધ આપશે. અને તેઓએ કહ્યું કે પશ્ચિમના દેશોના લોકો ગાયોની કતલના પાપને તેમજ તેના ગંભીર કર્મફળોને જોઈ શકતા નહોતા. હવે ત્યાં તો હવે ન્યૂ વર્જિનિયા, એટલે કે ભલે ન્યૂ વૃંદાવન નામ આપ્યું ને, પણ જે પશ્ચિમના જે લોકો હતા એ લોકો તો માંસાહારી જ હતા ને ત્યારે. તો એ લોકોને ખબર નથી પડતી કે ગાયને કતલ કરવાથી શું થાય, શું પાપ લાગે આપણને. તો એ લોકો સમજી નતા શકતા એવી રીતના. પણ આગળ જઈને એવું બનશે કે બધા સમજી શકશે અને સામાજિક, નૈતિક અને આર્થિક લાભ મળે છે. જ્યારે ગાયનો દૂધનો પણ ઉપયોગ કરવામાં આવશે તો એવું બધું થશે આગળ. તો ન્યૂ વૃંદાવનમાં શ્રી પ્રભુપાદજી નાનકડા ઘર બંધાય અને ઘણા મકાનો હોય અને ત્યાં લોકો રહે એ માટે પ્લાન પણ બનાવતા હતા. પછી તેઓ કૃષ્ણ ભાવના મૃતમાં એક મતલબ શાળાઓ બને, મતલબ જ્યાં એવું શીખાડવામાં આવે કે કૃષ્ણ ભગવાનનું જે વિજ્ઞાન હોય એ ભગવદ્ ગીતા હોય અને ભાગવતમ હોય એનું બધું જ્ઞાન આપવામાં આવે, એવી શાળા પણ પ્રભુપાદજી ત્યાં ઈચ્છતા હતા. અને એના માટે ગ્રામ્ય વિસ્તાર સર્વોત્તમ સ્થળ હતું. નાના વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણિત શીખવવું જોઈએ અને ભક્ત પણ બનવો જોઈએ. એ લોકો નાટકો, કૃષ્ણ ભગવાનની લીલાના કરે, અને જે બાળકો હોય ત્યાંના, તો એ લોકોને પછી નાટકો શીખાડવામાં આવે અને એ લોકો લીલાઓ પણ કરે એવું પ્રભુપાદજી ઈચ્છતા હતા. પછી ત્યાંની જે સ્ત્રીઓ હોય વૃંદાવનની, ન્યૂ વૃંદાવનની, ત્યાંની બાળકોને સંભાળે પોતાના, અને પછી મંદિરને સ્વચ્છ રાખે, વિગ્રહ માટે રસોઈ કરવી અને દહીં વલોવી, માખણ કાઢવું જોઈએ. પછી તેમણે ઘણી બધી યોજનાઓ કરી એવી બધી. તો તેમણે વૃંદાવનમાં વેસ્ટ વર્જિનિયામાં 7 મંદિરો બાંધવાનું કહ્યું હતું, જે વૃંદાવનમાં મુખ્ય મંદિરો છે એના નામ ઉપર હતા. એટલે કે જે વૃંદાવનમાં 7 મંદિર છે મતલબ ગોસ્વામીઓના, તો એવા સેમ ત્યાં ન્યૂ વર્જિનિયામાં પણ, મતલબ ન્યૂ વૃંદાવનમાં વર્જિનિયામાં પણ એ બનાવવાનું ઈચ્છતા હતા. તો એમનું નામ હતું મદન મોહન, ગોવિંદજી, ગોપીનાથ, રાધા દામોદર, રાધા રમણ, શ્યામ સુંદર, રાધા ગોકુલાનંદ.
તો ન્યૂ વૃંદાવન શ્રીલ પ્રભુપાદજીને ઘણું જ પ્રિય હતું. પછી શ્રીલ પ્રભુપાદજી ન્યૂ વૃંદાવનથી વિદાય લે છે. તો આ બધું ન્યૂ વૃંદાવનનું હતું, જે મેં ઓવરવ્યુ મતલબ ઉપરથી તમને કીધું છે. આખું તમને વાંચશો ને તો બધું તમને પછી આઈડિયા આવશે, કારણ કે આમાં 78 કે એટલા 80 પેજ છે. તો હું ઉપરથી બધું તમને કહું છું બધું. તો કેટલાક ગુરુઓ છે કે જે કહેતા ફરે છે કે પોતે ભગવાન છે. આપણે જોઈએ છે ને કે કેટલા બધા કહેતા હોય કે હું જ ભગવાન છું, મારું પૂજા કરો, આવી રીતના. તો પ્રભુપાદ કહેતા કે હું તો કૃષ્ણના દાસના દાસનો અનુદાસ છું. તો એવી રીતના પ્રભુપાદજી છે એ ન્યૂ વૃંદાવનની સ્થાપના કરે છે ત્યાં. પછી પ્રભુપાદજી કહેતા કે હું તો શાંતિનો એટલે કે ભગવદ્ ગીતાની અનુસાર શાંતિનું સૂત્ર સમજાવે છે બધાને, કે જે મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સર્વ વસ્તુઓના સ્વામી, દરેક યજ્ઞના પાત્ર તથા દરેકના મિત્ર માને છે તે સાચી શાંતિ પામે છે. તો જે ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે તો એ બધાને સમજાવે છે. ભોક્તારામ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ જે શ્લોક છે. તો શાંતિ ક્યાંથી પ્રાપ્ત થાય આપણને? જયારે આપણે ભગવાનને બધું અર્પણ કરીએ ત્યારે જ આપણને સાચી શાંતિ મળે છે ને. તો એ કહે છે પ્રભુપાદજી. પછી લંડનમાં જયારે જાય છે પ્રભુપાદજી આગળ, તો શ્રીલ પ્રભુપાદ 73 વર્ષના હતા અને 21 મંદિરો ખોલ્યા હતા. લંડનમાં મંદિર ખોલ્યું એ રાધા કૃષ્ણની મૂર્તિ ભારતમાંથી શ્રી દોયલે મંગાવી હતી. મતલબ ત્યાં એક હતા દોયલ કરીને એક પરિવાર હતું, તો એમણે ભારતમાંથી ત્યાં પોતાના માટે મંગાવી હતી એક રાધા કૃષ્ણની મૂર્તિ. તો રાધા રાણીની આંગળી જે હતી એનો એક નાનકડો ભાગ છે ને એ તૂટી ગયો હતો. તો તેથી હિન્દુ પરંપરા અનુસાર મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય નહીં ને, પણ શ્રીલ પ્રભુપાદજી એ મૂર્તિઓ લઈ ગયા અને કીધું કે અમારા ભક્તો છે એ બરાબર કરી લેશે. તો મંદિરનું ઉદ્ઘાટન થવાનું હતું અને આ ડીટીસ મંદિરમાં ગોઠવાઈ ગઈ હતી. ત્યારે જ એક મતલબ જે ઓલા મંદિરમાં સ્તંભો હોય ને, જે એમાં ચંદરવો લાગેલો હોય આમ, તો એ છે એ ભગવાનની વેદી અને બંને બધા 6 ફૂટ કરતા પણ વધારે ઊંચા હતા. તો ચારે ભારે મતલબ લાકડાના સ્તંભ ઉપર ટેકવવામાં આવ્યું હતું. આજે રાધા કૃષ્ણની મૂર્તિ હતી, ડીટીસ હતી એની. તો પાછળના 2 સ્તંભ જગન્નાથ ભગવાન અને આગળના 2 સ્તંભ રાધા કૃષ્ણને. સ્તંભ મોટા અને ભારે હતા. તો પછી શું થયું ત્યાં? બધું સ્નાન વિધિ ડીટીસ પતી ગઈ, બધું મતલબ જે પણ કરવાનું હતું એમણે કર્યું અને પછી યમુનાજી તેમને વસ્ત્રો પહેરવાના હતા ડીટીસને. તો ત્યાં જ એ સ્તંભો ડોલી ઉઠ્યા, એટલે કે હલવા માંડ્યા આમ આખા. તો અને ચાંદરવો જે હતો એ પણ તૂટી ગયો, એનું ઉપરનું જે હતું ઘુમ્મટ જેવું એ. પછી એ જોતા જ પ્રભુપાદજી તો એકદમ અચાનક એકદમ વેદી ઉપર કૂદી જ પડ્યા, જાણે કે પકડવા માટે કે પડે નહીં, રાધા કૃષ્ણને કઈ ઈજા ના થાય માટે. અને પછી આંખના પલકારામાં તો ભારે સ્તંભને પકડી લીધું પ્રભુપાદજી અને એ વિગ્રહની રક્ષા કરી. તો વિગ્રહને નુકસાન થતું અટકાવી દીધું પ્રભુપાદજીએ. પછી પડદાની પાછળ પ્રભુપાદજી રાધા કૃષ્ણને બચાવવામાં પડ્યા હતા. પડદો તો હજી બંધ હતો ને, કારણ કે હવે તો ઓપનિંગ થવાનું હતું મંદિરનું, પણ થયું નતું. તો પાછળ પડદાની પાછળ આવું બધું થતું હતું. અને પછી અત્યારે પડદાની આગલી બાજુ મહેમાનો અને બધા પત્રકારો પણ આવી ગયા હતા. પછી દેવોની અનાવરણની વાટ જોતા હતા બધા લોકો, કે ક્યારે આ પડદા ઉઠશે અને રાધા કૃષ્ણના જે ડીટીસ છે એના ઉપરથી ક્યારે આજે અનાવરણ થશે, મતલબ દર્શન કરી શકશે બધા, એની વાટ જોતા હતા બધા. તો બધાએ સ્તંભ અને ચંદરવો લઈને બહાર નીકળતા માણસોને જોયા. તો હવે અંદર જે સ્તંભ આમ પડી ગયા હતા 2, તો એ જે બીજા અંદરના જે માણસો હતા પડદાની પાછળ, એ લઈને આગળ ચાલવા લાગ્યા, મતલબ બહારની બાજુ આવવા લાગ્યા. તો આવતા દેખાયા તો તરત જ એને વિધિના વરઘોડાનો એક ભાગ માની લેવામાં આવ્યો. તો બધા ત્યાં તો શું હતું કે એમને લાગ્યું કે નહીં, આ તો કંઈક આ લોકોની વિધિ છે. તો એવું સમજીને એ વરઘોડાનું પાર્ટ છે એવું સમજીને એ લોકો કેમેરામાં શૂટિંગ કરવા લાગ્યા અને ફિલ્મ ઉતારવાની શરૂ કરી. પછી પડદાની પાછળના પ્રભુપાદ સાથેના ભક્તો ચકિત થઈ ગયા. હવે પ્રભુપાદજીના જે પાછળ ભક્તો હતા સાથે એમના, એ લોકોને આશ્ચર્ય થઈ ગયું, અરે આ શું કઈ મતલબ આ તો એ લોકો તો એમ સમજી ગયા કે નહીં, આ તો વિધિનો જ એક ભાગ છે. એટલે કૃષ્ણ ભગવાન છે કેવી યોજનાઓ કરે છે, જો રક્ષા પણ કરે ને બધું ઓલું પણ કરે. તો યમુનાજી જે હતા, યમુના માતાજી, ત્યાં જે વિગ્રહોને વસ્ત્ર પરિધાન કરાવતા હતા, તો એ શું કરે છે, એ ફટાફટ મતલબ કરે છે એવું બધું. અને પછી મંદિરના જે પડદા હતા એ ખુલે છે. પછી ઇંગ્લેન્ડમાં કૃષ્ણ ભાવના પહોંચે શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતીએ પણ એવી ઈચ્છા રાખી હતી. તો ઇંગ્લેન્ડમાં આ મંદિર જે ખુલ્યું હતું, તો એમાં એમના આપણા જે શ્રીલ પ્રભુપાદજી છે, એમના ગુરુ મહારાજ છે, એમની પણ એવી જ ઈચ્છા હતી કે ત્યાં ખુલે. કારણ કે પહેલા પણ ઇંગ્લેન્ડમાં ઘણા બધા ભક્તો છે જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના હતા, એ પણ જઈ આવ્યા હતા.
પણ કાંઈ એમનું એમણે કરી શક્યું નહોતું, ત્યાં ફેલાવો વધુ કરી શક્યા નહોતા. પછી ગૌડીય વૈષ્ણવ પરંપરા માટે ઐતિહાસિક પ્રસંગ હતો આજે હતું પૂરું એ. તો પુરોગામી આચાર્યોની લાંબા સમયથી કરાયેલી આજ્ઞા પૂર્ણ કરવામાં આવી હતી. તો જે આચાર્યોએ કીધું હતું એ પ્રમાણે શ્રીલ પ્રભુપાદજીએ આ બધું કર્યું અને ભગવાનના આશીર્વાદથી ત્યાં લંડનમાં પણ મંદિર સ્થાપિત થયું. જે લંડનેશ્વરી આપણે છે મંદિરનું નામ, એ સ્થાપિત થયું ત્યાં. પછી કલકત્તામાં આવે છે. તો કલકત્તામાં અને એની વચમાં મોસ્કોમાં પણ ગયા હતા. તો મોસ્કોમાં પણ ત્યાં મંદિરની સ્થાપના કરી અને પછી કલકત્તામાં આવ્યા. ત્યારે કલકત્તામાં પણ જે હતા એ 3 વર્ષ પછી પ્રભુપાદજી પોતાના વતન પાછા ફર્યા હતા. એટલે કે બહારના દેશોમાં પ્રભુપાદજી ગયા અને પછી 3 વર્ષ પછી પ્રભુપાદજી પોતાના વતનમાં પાછા ફર્યા હતા. અને અમેરિકન જે શિષ્યો હતા એમાંથી અચ્યુતાનંદજી હતા જે, અને જયપતાકા સ્વામી મહારાજ છે એ એરોડ્રોમ ઉપર ઉભા હતા તેમને વેલકમ કરવા માટે. અને પ્રભુપાદજીએ તો એમને સ્મિત કરીને આલિંગન જ કરી લીધું. ત્યારે ત્યાં કલકત્તામાં એવું એટમોસ્ફિયર હતું ને કે ત્યાં બધું ખૂન ખરાબા ને એવું બધું ચાલુ હતું. નક્સલવાદીઓના હુલ્લડો ચાલુ હતા. પછી કલકત્તા શહેરને છોડીને બધા જે ત્યાંના જે રીચ લોકો હોય એ બધા દિલ્હી અને મુંબઈ જતા રહેતા હતા. તો બંગાળી કોલેજ વિદ્યાર્થીઓ જે હતા એ લોકો બહુ જ બેકાબુ બનતા હતા. તો ત્યારે પ્રભુપાદજી છે એ કહ્યું કે હરે કૃષ્ણ સંકીર્તન કરો તો દિવ્ય ધ્વનિ સર્વ ભૌતિક રોગોની એકમાત્ર રામબાણ દવા છે. તો પ્રભુપાદજી કહે છે કે અગર આ બધાથી મુક્તિ જોઈતી હોય તો તમે હરે કૃષ્ણનું કીર્તન કરો, કારણ કે એ જ ઈલાજ છે એને. તો પ્રભુપાદજીએ પોતાના અમેરિકન શિષ્યો દ્વારા ભારતીયોને રામબાણ દવા આપી હતી. તેથી તેમણે મસ્તકે મુંડન કરાવેલા, શિખા, વૈષ્ણવ તિલક તથા ભગવા વસ્ત્ર ધારણ કરતા પાશ્ચાત્ય દેશોના લોકો મંજીરા તથા મૃદંગ વગાડતા હતા. તો એવા જે પ્રભુપાદજીના શિષ્યો હતા એ પ્રભુપાદજી સાથે લઈને આવ્યા હતા કલકત્તામાં. તો એમના પાસેથી એમને આ બધું કરાવવું હતું. એટલા માટે ત્યાં એમને કીર્તન ને બધું કરાવે છે. હૃદયપૂર્વક પ્રાણ પૂરીને તે લોકો હરે કૃષ્ણનું કીર્તન કરતા હતા. સંસ્કૃત શ્લોકો ભગવદ્ ગીતામાંથી બોલતા હતા અને કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે પ્રતિપાદિત કરતા હતા. કે અહીંયાના લોકો છે એ હજી આપણા અહીંયા કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માનતા નતા ને, કારણ કે બધા દેવીની, કલકત્તામાં તો દેવીની તો બહુ પૂજા થાય. તો એ લોકો શું કરતા હતા, લોકો જે વેસ્ટર્ન થી મતલબ બહારના દેશથી આવ્યા હતા એ લોકો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે કૃષ્ણ એને જ એવી રીતના પ્રતિપાદિત કરતા કે આ જ ભગવાન છે. તો આ બધું બંગાળી લોકો માટે આશ્ચર્યજનક હતું. તેથી તેમણે જોવા માટે સેંકડો લોકો આવતા હતા. ત્યાં એટલી ભીડ જામી જતી કે બધા લોકો એકદમ એકઠા થઈ જતા. શ્રી પ્રભુપાદજીએ લાડમાં પોતાના શિષ્યોને નર્તન કરતા શ્વેત ગજરાજ કહેતા. તો પ્રભુપાદજી છે એ હવે એમના જે શિષ્યો હતા એક તો ગોરા હતા, અને તો એમને શું કહેતા હતા, શ્વેત એટલે કે ગોરા, અને ગજરાજ એટલે કે એકદમ એ લોકોની હાઈટ બોડી બી મસ્ત હતી ને એકદમ આમ. તો એ લોકોને જયારે કીર્તન કરે ત્યારે પ્રભુપાદજી કહેતા શ્વેત ગજરાજ કીર્તન કરતા, નર્તન કરતા શ્વેત ગજરાજ. તો પછી એવી રીતના આગળ કીર્તન કરતા. અને પછી જયારે સાન ફ્રાન્સિસ્કોમાં અને લોસ એન્જલિસ અને ન્યુયોર્કની શેરીઓમાં હરે કૃષ્ણનું કીર્તન કરવાનું જેમને પ્રિય બન્યું હતું તે જ ભક્તો હવે અમેરિકામાં કદી અનુભવી ન શકે એવી થકવી નાખતી ગરમીમાં બહાર નીકળતા. હવે એ લોકો તો ફોરેન થી આવ્યા હતા, તો ફોરેનમાં કઈ એટલી બધી ગરમી ન હોય ને, તો અહીંયા તો એટલી કલકત્તામાં અને બધા ઠેકાણે એટલી ગરમી હતી અને થાકવી નાખે એટલી ગરમી. તો એવામાં એ લોકો સંકીર્તન કરવા માટે બહાર જતા. તો ડેલહાઉસી સ્ક્વેરમાં કીર્તન કરતા લોકોના ટોળા નજીકમાં ભીડભાડ કરતા, ચીડવતા, હસતા, હાંસી કરતા અને આશ્ચર્યથી જોતા. તો જે પ્રભુપાદજીના જે શિષ્યો હતા એ લોકો મતલબ ક્યારેક ક્યારેક હાંસી પણ કરતા બધા લોકો આવે ત્યારે, અને પછી ચીડવતા પણ ક્યારેક ક્યારેક. તો એવી રીતના બધા લોકો કરતા હતા. તો શ્રીલ પ્રભુપાદજીને એવું હતું કે ભારતીય લોકો પાશ્ચાત્ય યુવાનોને કૃષ્ણ ભાવનાના સિદ્ધાંતો અપનાવતા જોશે તો ભારતીય લોકો તેમની પોતાની સંસ્કૃતિમાં શ્રદ્ધા વધશે. હવે આપણે છીએ એ શું કરીએ છીએ કે બહારના લોકોનું આપણે બધું અનુકરણ કરીએ. જે વેસ્ટર્ન સાઈડના હોય મતલબ ફોરેનરો હોય એ લોકોનું આપણે બધું અનુકરણ કરતા હોઈએ છીએ. ભારતીય હંમેશા એ લોકોનું અનુકરણ કરે કે અગર બહારથી કોઈ દેશમાંથી આવીને આપણા અહીંયા ઓલું થાય તો આપણે કહીએ અરે ઇમ્પોર્ટન્ટ છે એકદમ. તો એવી રીતના પ્રભુપાદજીને ખબર હતી કે આ લોકો છે વિદેશી છે, તો એ લોકો અગર આપણા કૃષ્ણ ભાવનામૃત અપનાવે છે
તો એને જોઈને આપણા અહીંયાના જે ભારતીય છે એ લોકો તો ચોક્કસ અપનાવશે જ, એ લોકોને જોઈને જ અપનાવશે. તો એવી રીતના પ્રભુપાદજી છે એમનું એ હતું. તો એટલા માટે પોતાના જે શિષ્યો હતા એ લોકોને સાથે લઈ આવ્યા હતા અને એમની પાસેથી બધું સંકીર્તન કરાવતા અને પછી એમનો પ્રવચનો પણ ગોઠવતા હતા. તો ભારતીય પોતાની સંસ્કૃતિ પરનો આદર ગુમાવ્યો હતો અને પશ્ચિમના લોકોના ભૌતિક રહેણીકરણીનું અનુસરણ કરવા લાગ્યા હતા. આપણા દેશના છે એ બધા ફોરેનનું અનુકરણ કરે ને આપણા હવે બહારના છે આપણા બધાનું અનુકરણ કરતા હોય છે આપણી સંસ્કૃતિનું. પ્રભુબાજીને વિશ્વાસ હતો કે આ પશ્ચિમના લોકો ભારતીય લોકોના હૃદય તથા માનસનો પલટો કરશે અને પોતાની ગુમાવી દીધી જે સંસ્કૃતિ છે એને પુનઃ શ્રદ્ધા પ્રગટાવશે. એમને વિશ્વાસ હતો કે નહીં થશે જ, કે આપણા દેશના પણ છે એ પણ બધું ભગવાનને માનતા થઈ જશે. તો પછી પ્રભુપાદજી આજીવન સભ્યપદની યોજના શરૂ કરી હતી. તો આજીવન સભ્યપદ એટલે શું? આ જે લાઈફ મેમ્બરશિપ છે એની. પછી ઇસ્કોનને ટેકો આપવામાં તથા તેની સાથે સંકળાવામાં રસ ધરાવનાર ભારતીય જનોને ઇસ્કોનના સભ્ય બનવા, મતલબ જે ઇસ્કોન સાથે જોડાવા માંગતા હતા ને એ લોકોને 1111 રૂપિયાની સભ્ય ફી થી તે સભ્યને ઘણા લાભ મળે એવી રીતના પ્રભુપાદજી એક સ્કીમ નીકાળી હતી. તો શ્રી પ્રભુપાદજીની પુસ્તકોની પ્રતો ઇસ્કોન કેન્દ્રોમાં, જગતભરના મંદિરોમાં વિનામૂલ્ય રહેઠાણ કલકત્તાના ઘણા લોકોએ સ્વીકાર્યું. તો કલકત્તામાં જે હતા બધા તો એ લોકોએ પણ ઘણું બધું એમનો સ્વીકાર કર્યો હતો. પછી મુંબઈનું ઓક્ટોબર 1970 મુંબઈમાં તો ઘણું પછી આગળ મંદિર આપણા બાંધ્યા, પણ એનાથી પહેલા તો ઘણું બધું ઓલું સ્ટ્રગલ કરવું પડ્યું ને એમને પણ. તો ચોપાટીના સમુદ્ર તટની રેતી એકદમ સ્વચ્છ અને સરસ હતી. તો શ્રોતાઓ હજારોની સંખ્યામાં હતા અને સાધુઓ મંચ ઉપર બેઠા હતા. તેમાં પ્રભુપાદ તથા તેમના શિષ્યો હતા. અને સાંજનો સમય હતો ગોરજનો, ત્યારે અરબી સમુદ્ર પરનું આકાશ વાદળછાયું હતું અને ખુશનુમા પવન લહેરીઓ વાતી હતી. ત્યારે માયાવાદી તત્વજ્ઞાનના વિવરણ કરતા 2 વ્યાખ્યાનો થઈ ચુક્યા હતા. એટલે કે પ્રભુપાદજીને ત્યાં આવી રીતના વ્યાખ્યા માટે બોલાવ્યું હતું. તો માયાવાદી જે હતા એ લોકો ના 2 પ્રવચનો થઈ ગયા હતા અને છેલ્લે પછી પ્રભુપાદજીને આપ્યું હતું વારો બોલવા માટે. તો બધા લોકો જે હતા એ પ્રભુપાદજીને સાંભળવા માટે આતુર હતા, કારણ કે એને ખબર હતી ને કે બધાને કે હવે આ ફોરેન થી આવ્યા છે અને બધા સાથે એમના શિષ્યો પણ છે. એમને બીજા લોકોને એમને સાંભળવાની બહુ રુચિ હતી. એટલે પછી પશ્ચિમમાં પ્રાપ્ત કરેલી સિદ્ધિઓને કારણે હવે મુંબઈમાં આવી પહોંચ્યા હતા અને પછી દરરોજ જાહેરમાં એ લોકો કીર્તન કરતા હતા. મોટું કુતુલ ત્યાં જાગ્યું હતું કે આગલા 2 કલાક સુધી આવેલા જે મતલબ જે માયાવાદી લોકોએ બહુ હિન્દીમાં એકદમ વક્તૃત્વ આપ્યું હતું. તો બધી જે જનતા હતી એ પણ એકદમ બોર થઈ ગઈ હતી એકદમ. તો હવે શું એ કે છે એના માટે બધાને એકદમ ઓલું હતું. અને પછી જયારે પ્રભુપાદજી આવે છે અને ત્યારે કંઈ પણ બોલતા નથી, એ પોતાના શિષ્યો તરફ જુએ છે અને ઈશારો કરે છે. તો એમના શિષ્યો છે કીર્તન ચાલુ કરે છે અને કીર્તનમાં એટલું બધું રસ મતલબ ઓલું કરે છે કે જનતા જે પણ જે આવ્યા હતા બધા લોકો એ લોકો તો એટલા મતલબ નાચવા માંડે છે એકદમ ત્યાં કીર્તનમાં. જે શ્યામ સુંદર હતા એમની પુત્રી પણ નાનકડી હતી, સરસ્વતી, તો એ ઉભી થઈને નાચે છે અને પછી ત્યાં બધા લોકો જે હતા એ પણ નાચવા લાગે છે. પછી એવી રીતના 10-15 મિનિટ કીર્તન થાય છે અને બધા લોકો એકદમ નાચવા માંડે છે આનંદથી એકદમ. પછી પ્રભુપાદજી આવે છે અને પછી 10 મિનિટ તો બધાને આમ કીર્તન પૂરું થઈ ગયું અને પછી બધાને શાંત કરવામાં 15 મિનિટ જાય છે. પછી પ્રભુપાદજી છે એ એના મતલબ બોલવાનું ચાલુ કરે છે ત્યારે બધા લોકો સાંભળવા માટે એકદમ ઉત્સુક હોય છે. અને પ્રભુપાદજી કહે છે કે મને હિન્દીમાં બોલવા માટે કહેવામાં આવ્યું છે, પણ એટલું બધું હું હિન્દીમાં મને આવડતું નથી. તો એ બોલે છે તો પણ. અને ચૈતન્ય મહાપ્રભુ જે છે એમના આંદોલનનું એ મતલબ કેવી રીતના સમજાવવા આવ્યા છે કે જગાઈ મગાઈ જે હતા એમનું પણ તે ઉલ્લેખ કરે છે કે જગાઈ મગાઈને કેવી રીતના ચૈતન્ય મહાપ્રભુએ એમનો પણ ઉદ્ધાર કર્યું. તો અમે પણ એવી રીતના તમારું બધાનું ઉદ્ધાર કરવા આવ્યા છીએ. તો આ જે કૃષ્ણ મંત્ર છે, જે હરે કૃષ્ણ મહામંત્ર છે, એ ઉપરથી મતલબ આવ્યું છે. તો એ પણ તમે એનું ગાન કરો બધા. તો એવી રીતના ત્યાં પણ આ ચાલુ થઈ જાય છે. પછી મુંબઈમાં છે એ પ્રભુપાદ તથા તેમના શિષ્યો વિશે વાતો થયા, મતલબ આટલું પ્રવચન આપ્યું એમણે અને બધા લોકો છે એકદમ ઇમ્પ્રેશનમાં આવી જાય છે. અને બધા લોકોને આ હરે કૃષ્ણ મહામંત્રનું જે કીર્તન હોય છે ને એટલું ગમે છે ને, કારણ કે જે માયાવાદી લોકો હોય છે એ તો ખાલી એમ જ પ્રવચન આપીને જતા રહે છે, મતલબ પ્રવચન આપતા હોય છે, પણ પ્રભુપાદજી છે એ લોકોને કેવી રીતના
ભગવાન સાથે જોડાવું એ જાણતા હોય છે, એટલે બધા લોકો છે એ એમની સાથે જોડાય છે. અને પછી એવી રીતના મુંબઈમાં પણ સંકીર્તન ને બધું ચાલુ થાય છે. પછી સુરત જાય છે પ્રભુવાજી, તો 17 ડિસેમ્બર 1970 માં. તો સુરતમાં જઈને પણ મંજીરા અને પોતાના ભક્તો જે છે એ સાથે હતા. તો સુરતમાં પણ હજારો માણસો ત્યાં રસ્તા ઉપર કીર્તન થતું હોય છે ત્યારે શેરીઓમાં ઉભા રહી જતા. ઉપરથી પોતાના ઘરના ઉપરથી પણ બધા જોવામાં આવતા હતા. છાપરા ઉપર ઉભા રહેતા અને સુંદર શણગારો, રસ્તાની બંને બાજુ રંગોળીઓ અને ધજા પતાકાઓ સુંદર રીતે સજાવેલા હતા. પ્રભુપાદજીના સુરતી યજમાન જે હતા શ્રી ભગુભાઈ જરીવાલા, તો એ છે સમાચાર પત્રોમાં શોભાયાત્રાની જાહેરાત કરી હતી. એમણે જાહેરાત કર્યું કે હવે આ તારીખે શોભાયાત્રા નીકળવાની છે. તો બધા લોકો 2000 થી પણ વધુ લોકો ત્યાં જોડાયા અને પૂરા રસ્તાઓ છે એ ભક્તોથી ભરાઈ ગયા હતા. અને તેમના એટલા બધા હાર પહેરાવતા, મતલબ જે કીર્તન કરતા હતા એમની જે મંડળી હતી, તો એ લોકોને તો ત્યાંના લોકો એટલા બધા હાર પહેરાવી નાખે કે ગળા સુધી, મતલબ એનું મોઢું પણ દેખાય નહીં. તો એ લોકો શું કરતા, જે બહારના એમના વિદેશી ભક્તો હતા એ લોકો, એ સામેવાળાને હાર ઉતારીને સામે પહેરાવી દેતા. તો એવી રીતના એમનું સ્વાગત કરતા. તો આવું જે સ્વાગત છે ક્યારે પણ પહેલા એ લોકોનું થયું નતું, કારણ કે હવે એ લોકો તો શું ફોરેનમાં જઈને આવ્યા હતા. તો એ લોકો ફોરેન થી આવ્યા હતા જયારે સાન ફ્રાન્સિસ્કો હતા અને બીજા બધા દેશોમાં હતા. તો એ લોકોને તો શું હતું કે પોલીસ વાળા આવે ને મારે ને જેલમાં પણ પૂરી દે. આવી રીતના રસ્તામાં સંકીર્તન કરવાનું ત્યાં ક્યાં પણ એલાઉડ નતું ને એટલું બધું. તો અહીંયા તો બધા સ્વાગત કરતા હતા. તો એમણે તો પહેલી વખત જોયું કે આવી રીતના આધ્યાત્મિક જયારે આપણે કરીએ તો આવી રીતના પણ મળી શકે. પછી રોજ સવારના નગર સંકીર્તન થતું અને હજારો લોકોના વર્ગ કીર્તનમાં જોડાતા. માત્ર 2-4 પ્રભાત ફેરીમાં શ્રી પ્રભુપાદ હાજરી આપી અને પછી નિવાસ સ્થાન ઉપરથી પોતાના શિષ્યોને જોતા. તો હરે કૃષ્ણ સંકીર્તન કરવાથી કોઈની પૂજા થાય એ વસ્તુ અહીંયા પહેલી વખત જોયું હતું. તો હેમ્બર્ગ અને શિકાગો, ન્યુયોર્ક, લંડન, લોસ એન્જલિસમાં ભક્તોનું અપમાન થતું હતું. મેં કીધું તમને કે ભક્તોનું ત્યાં તો બહુ અપમાન કરતા હતા અને ધરપકડ પણ કરતા હતા, ધમકાવતા પણ અને તેમના ઉપર હુમલા પણ કરતા. તો અહીંયા એવું થયું નહીં, અહીંયા સન્માન થતું હતું. પછી રશિયા અને મોસ્કો ત્યાં ગયા હતા પ્રભુપાદજી સુરત પછી પાછા. અહીંયા એવું ઉલ્લેખ કરવામાં આવ્યું છે એમાં કે રશિયામાં કંઈ પણ એલાઉડ નહોતું. નગર સંકીર્તન કે પ્રવચનો આપવા પ્રભુપાદજી ત્યાંના રણસુરા રશિયાને શ્રીમદ ભાગવતમ જેવા પુરાણા ઇતિહાસના અસુરો સાથે સરખાવે. હવે રશિયા છે એકદમ એવું કન્ટ્રી હતું ને કે ત્યાં નાસ્તિકવાદ બહુ ફેલાયેલો હતો. તો ત્યાંના જે બાળકો હતા એમને પણ સ્કૂલોમાં પણ એ જ શીખવતા નાસ્તિકવાદનું જ. તો પરંતુ રશિયામાં ધર્મોપદેશ કરવું હતું, પરંતુ સરકારી બંધનોને લીધે તે સાવધ રહીને કરવું પડે. ભક્તો શેરીઓમાં ગાઈ કે નૃત્ય કરી શકે નહીં. કોઈના ઘરમાં બેસીને એ લોકો કરી શકે, પણ એ પણ એકદમ અવાજ એકદમ સ્લો, મતલબ એકદમ બહાર સુધી જવું ન જોઈએ એવી રીતના. તો ખૂબ ધીમેથી ગાતા હતા ત્યાં કીર્તન કરે ને ઘરમાં તો પણ. તો ત્યાં તેમને શ્યામસુંદર ને ઈવાન તથા નારાયણ, જે ભારતીય રાજપુરુષના પુત્રો હતા, નારાયણ હતો, તો એ 4 દિવસ માટે જ ગયા હતા. પણ 3 દિવસ એમ જ ગયા, એ લોકોને એલાઉડ જ નતું કર્યું. પછી એક દિવસ લાસ્ટ દિવસ હતું ત્યારે શ્યામસુંદર જે હતા એ પ્રભુજી છે જાય છે નીચે દહીં કે કઈ લેવા. તો ત્યાં એમને 2 ભક્તો, મતલબ 2 મળી જાય છે, ઈવાન અને નારાયણ, જે ભારતીય રાજપુરુષના જ પુત્રો હતા. તો એ ઈવાન રશિયન યુવાન હતો અને જેને અંગ્રેજી આવડતી હતી. તો ઈવાન પર્વત્ય તત્વજ્ઞાનનો વિદ્યાર્થી હતો અને બુદ્ધિશાળી હતો. શ્યામસુંદરે એમને 16 માળા, 4 નિયમ અને ભગવદ ગીતાની બુક્સ આપી. મતલબ એ પહેલા તો પ્રભુપાદજી પાસે લઈ આવે છે. પ્રભુપાદજી એને થોડું સમજાવે છે અને એને હજી ઇન્ટરેસ્ટ આવવા માંડે છે. તો પ્રભુપાદજી છે એમને હજી કૃષ્ણ ભાવનામૃત કેવી રીતના આપી શકે તો એ એને બતાવે છે માર્ગ. પ્રભુપાદજીને રશિયામાં એક જ યુવાન મળ્યો અને કૃષ્ણ ભાવનાનો સ્વીકાર કરતો થઈ ગયો હતો. માંસાહાર છોડીને સાત્વિક ભોજન લઈ રહ્યો હતો. પ્રભુપાદજી ઉદાહરણ આપે છે કે ભાત રાંધતા આખા વાસણમાંનો ભાત તૈયાર થઈ ગયો છે કે નહીં તે નક્કી કરવા માટે રસોઈયાને માત્ર એક જ દાણો દબાવી જોવાની જરૂર પડે છે. આપણે ક્યારે પણ ભાત બનાવીએ તો એક જ દાણો દબાવીને આપણે તો ખબર પડી જાય કે કાચા છે કે પાકા. તો તેવી રીતના રશિયન યુવાન સાથે વાતચીત કરીને પ્રભુપાદજી કહી શક્યા કે રશિયન લોકો તેમના કહેવાતા માર્ક્સવાદના આદર્શની દુનિયામાં સંતુષ્ટ નહોતા. એટલે પ્રભુપાદજીને ખબર પડી ગઈ એક યુવાન સાથે વાત કરીને કે જેમ એક દાણો આપણે દબાવીએ તો કેમ ખબર પડી જાય પાકો છે કે કાચો. તેવી રીતના થોડી વાત કરી એ યુવાન સાથે તો પ્રભુપાદજીને આઈડિયા આવી ગઈ કે આ રશિયામાં જે માર્ક્સવાદ ચાલી રહ્યું છે એનાથી કોઈ પણ સંતુષ્ટ નથી ત્યાંના લોકો. તો
તો એટલા માટે પ્રભુપાદજીને થયું કે આ યુવાન છે એને આપણે કૃષ્ણમાના પ્રત્યે ગ્રહણશીલ બન્યું છે, તો એવી રીતના બીજાને પણ આપે આ જ્ઞાન, એવી પ્રભુપાદજીની ઈચ્છા હતી. ચાણક્ય પંડિત કહે છે કે એક ખીલતું પુષ્પ આખા વનમાં પ્રફુલ્લ બનાવી શકે છે અને એક વૃક્ષમાં લાગેલી આગ આખા વનમાં આગ લગાડી શકે છે. તો આ જે યુવાન હતા એ પણ એવા જ હતા, સામ્યવાદી વિચારસરણીને પરાજિત કરે અને સુગંધી પુષ્પની જેમ બધાને કૃષ્ણ ભાવનામૃત આપી શકે. તો એક જે ચિંગારી, હરે કૃષ્ણ, અવાજ આવે છે મારું? હા માતાજી. હરે કૃષ્ણ. હા આવે છે. હા, તો એવી રીતના જે આ યુવાન હતા એ પણ જેમ ચિંગારી લાગે ને આખા જંગલને કરી નાખે આગવાળી, તો એવી રીતના યુવાન છે એ પણ ભલે એક કૃષ્ણ ભાવનામાં લાગ્યા પણ એ પણ પૂરા રશિયાને શું કરશે, આગળ જઈને હરે કૃષ્ણથી ગુંજાવી દેશે અને કૃષ્ણ ભાવનામૃત આપી દેશે. તો શ્રીલ પ્રભુપાદજીને બહુ વિશ્વાસ હતો એવું. તો શ્રીલ પ્રભુપાદજી ચૈતન્ય મહાપ્રભુના આંદોલનને હજી બીજા એક દેશમાં લાવ્યા હતા. સેંકડો વર્ષો સુધી ચૈતન્ય મહાપ્રભુજીની આગાહી પૂરી થઈ નહોતી, પણ પ્રભુપાદજીએ 1965માં અમેરિકાના તેમના પ્રથમ પ્રવાસ પછી થોડા જ વર્ષોમાં વારંવાર એક પછી બીજા નવા સ્થાનોમાં ચૈતન્ય મહાપ્રભુના સંદેશની રોપણી કરી હતી. મોસ્કોની મુલાકાતમાં તેમણે કૃષ્ણ ભાવનાનું બીજ વાવ્યું હતું. તો આ 4 દિવસ માટે પ્રભુપાદજી ત્યાં ગયા હતા, પણ એમાં જ એક વ્યક્તિ એવું તેમને મળી ગયું અને એમને દીક્ષા પણ આપી દીધી ત્યાં. તો પ્રભુપાદજી છે એમને ઈચ્છા હતી ને કે એમના ગુરુની જે આજ્ઞા છે એનું પાલન કરીએ, તો એટલા માટે પછી કૃષ્ણ ભગવાન છે એ પણ એમની સહાયતા કરે છે. તો જેની ઈચ્છા હોય અગર તો એને ભગવાન હેલ્પ કરી શકે છે. પછી નેરોબીનું છે, હવે આપણે લઈએ છીએ નેરોબીમાં. પછી આફ્રિકામાં પ્રભુપાદજીએ બ્રહ્માનંદજીને આફ્રિકાનાને કૃષ્ણ ભાવનામૃત આપવાનું કહ્યું. હવે નેરોબીમાં આફ્રિકા છે તો ત્યાં ભક્તોને મોકલવાનું પ્રભુપાદજી કહે છે કે તમે ત્યાં જાઓ અને ત્યાં બધાને કૃષ્ણ ભાવનામૃત આપો. તો પ્રભુપાદજી બ્રહ્માનંદજી જે છે એમને આફ્રિકાના કૃષ્ણ ભાવનામૃત આપવાનું કહ્યું. તેમજ ત્યાંના લોકો ખૂબ ગરીબ હોવાથી તેમને ફ્રીમાં પુસ્તકો આપવા, પ્રસાદ બાંટવાનું એ બધું કહે છે. ત્યાં કીર્તન માટે હિન્દુઓનો એક શહેર બહાર આવેલો રાધાકૃષ્ણ મંદિરનો ઉપયોગ કરવાનું કહ્યું. તો ત્યાં એક પહેલેથી રાધાકૃષ્ણનું મંદિર હતું, તો ત્યાં એમને કૃષ્ણ ભાવનામૃત માટે એક જગ્યા જોઈએ ને, તો એના માટે ત્યાં એમને કહે છે કે ત્યાં જઈને તમે કીર્તન કરો અને પ્રવચન કરો ત્યાં. તો હિન્દુઓનો મતલબ હિન્દુ ત્યાં હતા બધા, ઘણા બધા, તો એમને તમે નહીં આપો, પણ ત્યાંના જે આફ્રિકા છે એના જે ત્યાંના લોકો છે ને એમને તમે આપો કૃષ્ણ ભાવનામૃત. એ લોકોને તો ભલે આપો, પણ એ લોકોને પણ આપો, ત્યાંના માલિક છે ને આફ્રિકાના દેશના, તો તેમને આપો. તો ધર્મોપદેશ આપવો જોઈએ તેમને પણ. તો પ્રસાદ પાટવાનું કીધું અને ત્યાં કીર્તન માટે હિન્દુઓને એક શહેર બહાર આવેલો રાધાકૃષ્ણ મંદિરનો ઉપયોગ કરવાનું કહ્યું. એક મોટો ખંડ હતો જેના બારણા કામકાજથી ધમધમતી શેરીમાં ઓપન થતા હતા. તો એક એવું એમને મળી ગયું કે જેના ડોર હતા એ બહાર જ્યાં એકદમ શું કહેવાય માર્કેટ પ્લેસ હોય ને એવી જગ્યા ઉપર એમને મળી ગયું હતું. તો તેથી પ્રભુપાદજીએ ખુલ્લા રાખીને કીર્તન ચાલુ કરવાનું કીધું એમને કે તમે દરવાજાને બંધ નહીં કરતા અને બધું બારી બારણાને જે છે એ ખુલ્લા રાખીને તમે ત્યાં કીર્તન કરજો. તો બ્રહ્માનંદજી જે હતા પ્રભુજી, તો એમણે એવી રીતના જ કર્યું જેવી રીતના એમના ગુરુ મહારાજે કહ્યું. તો 5 મિનિટમાં તો પૂરો ખંડ છે એ બધા લોકોથી ભરાઈ ગયો. તો શહેરનો હલકો વિસ્તાર હતો, તેથી હોલમાં આવ્યા તે લોકો અભણ અસ્વચ્છ હતા. તો હવે આફ્રિકા છે એકદમ ગરીબ કન્ટ્રી છે, તો ત્યાંના લોકો પણ છે એ બહુ મતલબ શિક્ષિત નહોતા, એકદમ અભણ હતા. તો એ લોકો જે છે એ એકદમ અસ્વચ્છ પણ હતા અને અભણ પણ હતા. તો પરંતુ તેમના મનમાં છે એ એકદમ જિજ્ઞાસા હતી કે શું થઈ રહ્યું છે અહીંયા, ભગવાનનું નામ લેવામાં આવે છે. તે આનંદથી સ્મિત કરતા હતા અને તાળીઓ પણ વગાડતા હતા, નાચતા હતા. તો કીર્તનમાં એ લોકો પણ જોડાયા બધા લોકો. તો બ્રહ્માનંદ સ્વામીએ પ્રભુપાદજીને કહ્યું કે ઘણા લોકો આવ્યા છે, પણ તમે છે એ નહીં આવતા ત્યાં, કારણ કે ત્યાંની વસ્તી છે થોડી ઓલી છે, એટલા માટે તમે નહીં આવો, અમે લોકો સંભાળી લઈશું, એવી રીતના કે છે. તો પણ પ્રભુપાદજી છે એ કે છે કે નહીં, હું આવીશ જોવા માટે, કે હું નેતૃત્વ ત્યાં કરીશ, કીર્તન કરીશ આવીને. તો બધા લોકો જે છે એ પ્રભુપાદથી પ્રભાવિત થયા અને ભારતીયજનો પણ આવો દેખીતા સાદા કાર્યક્રમમાં સાંસ્કૃતિક સીમા રેખાઓ ભૂસી નાખવાથી
દિવ્ય શક્તિ શ્રીલ પ્રભુપાદજીમાં છે એ જોઈ શક્યા. તો ત્યાંના જે આફ્રિકામાં પણ ભારતીયો જે હતા એ લોકોને પેલા એમ થતું હતું કે આ હવે શું કરશે આવીને, કે મતલબ બીજા લોકો અહીંયાના જે છે એ તો કઈ કૃષ્ણ ભાવનામૃત કરવાના નથી, તો એટલા માટે એમને એમ થતું કે શું કરશે. તો ત્યારે જયારે પ્રભુપાદજી આવ્યા અને કીર્તન કર્યું ત્યારે એમનું જે મનમાં હતું કે નહીં કઈ નહીં કરી શકે, તો એ ધારણા એમની ખોટી થઈ અને એમને પણ વિશ્વાસ થઈ ગયું કે નહીં પ્રભુપાદજી છે એ બધાને કૃષ્ણ ભાવનામૃત આપશે અહીંયા. તો પછી શ્રીલ પ્રભુપાદજી દિવ્ય શક્તિથી મતલબ એમની પાસે દિવ્ય શક્તિ હતી એ લોકો જોઈ શક્યા. તો યુનિવર્સિટી ઓફ નેરોબીમાં શ્રીલ પ્રભુપાદના વ્યાખ્યાની રાત્રે 2000 આફ્રિકન વિદ્યાર્થીઓ ત્યાં આવ્યા હતા. તેકણો બહાર ઉભા હતા અને બારી બારણામાંથી જોતા હતા. તો ત્યાંના જે આફ્રિકનો વિદ્યાર્થીઓ હતા ને જે એ લોકો માટે એક રાખ્યું હતું, તો એ પણ ત્યાં આવ્યા હતા. તો પ્રભુપાદજી આફ્રિકાની ભાષામાં સૌ પ્રથમ હરંબે મીન્સ સ્વાગતમ ભાઈઓ, ચાલો આપણે સાથે કામ કરીએ, એ રીતે વક્તૃત્વ ચાલુ કર્યું હતું. તો પ્રભુપાદજી છે એ ત્યાંની ભાષામાં બોલે છે કે હરંબે, એટલે કે વેલકમ બધાને કરે છે પ્રભુપાદજી, કે આપણે સાથે મળીને કાર્ય કરીશું. તો એવી રીતના આફ્રિકાને હવે યુરોપિયનો તથા અમેરિકનો જેવા થવાની ઈચ્છા રાખો છો. તો હવે આફ્રિકાના જે લોકો હતા એ લોકો હવે જે નાના શહેર વાળા હોય એ લોકો મોટા શહેરોને જોઈને પોતે પણ બદલવાની ઈચ્છા રાખે ને, જેમ આપણા જે ઇન્ડિયામાં પણ જોઈએ કે બહારના દેશોનું વધુ નકલ કરતા હોય છે ને, બહાર વિદેશી હોય એનું અનુકરણ કરી. તો એવી રીતના આફ્રિકનો જે હતા એ લોકો પણ શું કરતા હતા, યુરોપિયન અને અમેરિકાના જે લોકો હતા ત્યાંની શું કરતા હતા, એમનું નકલ કરતા હતા. તો પછી પ્રભુપાદજી કહે છે કે આફ્રિકનો હવે યુરોપિયનો તથા અમેરિકાના જેવા થવાની ઈચ્છા રાખો છો તમે, પરંતુ યુરોપિયનોએ તેમનું સામ્રાજ્ય ગુમાવ્યું છે. હવે તેઓ રડે છે, તેથી એક પક્ષ લાલસા રાખે છે અને બીજો વિલાપ કરે છે. તો બધા બુદ્ધિશાળી આફ્રિકનોને અમારી સાથે આવવા, તત્વજ્ઞાન સમજવા અને એનું વિતરણ કરવા નિમંત્રણ આપવા અમે આફ્રિકામાં આવ્યા છીએ. પ્રભુપાદજી શરૂઆતમાં શું કહે છે, લેક્ચરમાં આપે છે ત્યારે કે બધા જેટલા આવ્યા છે એ લોકોને શું કહે છે, બધા બુદ્ધિશાળી આફ્રિકનોને. એટલે જો કે ભલે એ લોકો મતલબ અશિક્ષિત તો ત્યાં આવ્યા હતા, આ તો બીજા પ્રવચનમાં વાત કરે છે. તો શું કહે છે કે બુદ્ધિશાળી આફ્રિકનોને અમારી સાથે આવવા, તત્વજ્ઞાન સમજવા અને એનું વિતરણ કરવા નિમંત્રણ આપવા અમે આફ્રિકામાં આવ્યા છીએ. તો ક્યારે પણ કોઈને પણ પ્રીચિંગ કરવું હોય તો કેવી રીતના કરવું હોય આપણને પ્રભુપાદજી પાસેથી શીખવું જોઈએ, કે સામેવાળાને આપણે ક્યારે પણ નીચું બતાડવાનું નહીં, ક્યારે પણ એમને એકદમ રિસ્પેક્ટ કરીને એકદમ એને માન આપવું જોઈએ આપણે, મતલબ સાંભળવા વાળાને પણ એવું થવું જોઈએ કે નહીં આપણે ઓલા નથી કઈ, તો એ લોકો શાંતિથી આપણું હજી આપણે જે કહેતા હોઈશું એ સાંભળશે. તો તમે તમારી જાતનો વિકાસ સાધવા પ્રયત્ન કરો છો તો ખૂબ મજબૂત રીતે વિકાસ સાધો, પરંતુ કૂતરા બિલાડાની જેમ જીવતા અમેરિકનો તથા યુરોપિયનોની નકલ ન કરો. તો પ્રભુપાદજી એમને શું કહે છે કે હવે આ તો પછાત હતા આફ્રિકનો, તો એમને હવે કહે છે કે તમે તો આગળ વધવાનું મતલબ વિકાસ મજબૂત કરવા માટે તમે કરો છો બધું, પણ ખાલી આવી રીતના વિકાસ નહીં કરો કે બહારનું જ થાય, પણ આધ્યાત્મિક રીતે પણ તમે વિકાસ સાધો. અને ખાલી કૂતરા બિલાડા જેમ કરતા હોય એવી રીતના જીવીને શું ફાયદો. તો અમેરિકા તથા યુરોપ છે એ લોકો બધા એવી રીતના જ જીવે છે, તો એવી સંસ્કૃતિ ટકવાની નથી આગળ જઈને. તો અણુબોમ્બ તો તૈયાર જ છે બધા પાસે, તો ત્રીજું યુદ્ધ તો હમણાં ફાટી નીકળશે અને બધા ગગનચુંબી ઇમારતો અને દરેક વસ્તુનો નાશ થશે. તો સાચા દ્રષ્ટિબિંદુથી માનવ જીવનના સાચા દર્શનને સમજવાનો પ્રયત્ન કરો. તો ખાલી આ ભૌતિકવાદી થી આપણે આગળ વધીએ, વિકાસ પામીએ એમાં કઈ ઓલું નથી, પણ તમે સાચું દ્રષ્ટિબિંદુથી કે માનવ જીવનનું સાચો દર્શન શું છે એને તમે સમજો, કે કૃષ્ણ આંદોલન તેને માટે છે, માટે અહીં આવવાના અને આ તત્વજ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરવા અમે તમને વિનંતી કરીએ છીએ અને તમારો ઘણો આભાર. એવી રીતના પ્રભુપાદજી છે એ આફ્રિકાના લેક્ચરમાં પ્રવચન આપે છે. પછી બધા લોકોએ ટાળીઓથી વધાવ્યા અને કૃષ્ણનો સંદેશ અંતરમાં અસર કરતો હતો. હવે પ્રભુપાદજી છે એ જે પણ બોલતા હતા ને એ કૃષ્ણનો સંદેશ જ આપતા હતા ને પ્રભુપાદજી. તો એ જે સામેવાળા હોય એમને તરત જ હૃદયને સ્પર્શી જતું હતું. કેમ એવું થતું હતું? કારણ કે એ કૃષ્ણ જ સાક્ષાત એમની અંદર મતલબ
બધાને એમના ગુરુ જે હતા એમની ગુરુની જે ઈચ્છા હતી એને પૂર્ણ કરવા માટે પ્રભુપાદજી એટલો પ્રયાસ કરી રહ્યા હતા કે ચૈતન્ય મહાપ્રભુજીનું જે ઈચ્છા હતી કે ગામ ગામમાં બધા શહેરોમાં સંકીર્તન થાય અને ચૈતન્ય મહાપ્રભુ શું કે છે કે ભારત ભૂમિ પે હોયલો મનુષ્ય જન્મ જાર જીવન સાર્થક કરી કરો પર ઉપકાર. તો ભારત ભૂમિ પર જેનું જન્મ થયું છે તો એને શું કરવું જોઈએ કે પોતાનું જન્મ છે એ સાર્થક કરવું જોઈએ અને પછી બીજાના ઉપર પણ ઉપકાર કરવું જોઈએ. એમ નહીં કે આપણે પોતાનું જીવન સાર્થક કરી લીધું એટલે બસ થઈ ગયું, આપણે આપણી માળા કરી લીધી, આપણું ભગવાનનું નામ લઈએ છીએ બસ થઈ ગયું, એટલું નહીં. પણ બીજાને પણ તમે પરોપકાર કરો, બીજા ઉપર પણ, કારણ કે આ મોટું છે જે દાન છે, મહાદાન છે કે બીજાને કૃષ્ણ ભાવનામૃત આપણે આપીએ. તો પ્રભુપાદજી છે ચૈતન્ય મહાપ્રભુનું મિશન લઈને આવ્યા હતા અહીંયા કે બધા ગામમાં બધા નગરમાં જઈને બધાને કૃષ્ણ ભાવનામૃત આપવું બધાને. તો એ જે છે એ પ્રભુપાદજી કરી રહ્યા હતા. એટલે જે પણ પ્રભુપાદજી બોલતા હતા એ સામેવાળાના ઉપર સીધું એમના હૃદયને સ્પર્શી જતું હતું. તો બધા છે એ લોકો આ જે સંદેશ છે પ્રભુપાદજીનો એ સમજી શક્યા ત્યાં. રાજકીય હોય કે ભૌગોલિક, ગરીબ હોય, અમીર ગોરા હોય કે કાળા, બધા માટે કૃષ્ણ ભાવનામૃત છે. તો પ્રભુપાદજીનો પ્રચાર કરવાની રીત વીજળી સમાન હતી. તો પ્રભુપાદજી જે હતા એમનું એકદમ ફટાફટ વીજળી કેમ આમ ચમકે, આમ એક સેકન્ડમાં તો એકદમ બધું થઈ જાય, આમ લાઇટનિંગ થાય, વરસાદ થાય, બધું. તો એવી રીતના પ્રભુપાદજી હતા એ પણ જ્યારે પણ બોલતા તો એમ પ્રવચન એમના હતા એ વીજળીના ચમક જેવા હતા. અને પછી જયારે વરસાદ થાય એવી રીતના વરસાદ મતલબ ભગવાનનું જે કૃષ્ણ ભાવનામૃત આપે એનો ધોધ વહે છે. તો એ પ્રભુપાદજીના શબ્દોમાંથી નીકળતું હતું. તો બધા લોકો જિજ્ઞાસાપૂર્વક ઉમટે છે ત્યાં અને પ્રશ્નો પૂછે છે. મોડી રાત સુધી ત્યાં આ ધર્મ ઉપદેશ ચાલુ રહે છે. અને એ અંગેની લાંબી મેરેથોન હરીફાઈ પૂરી કર્યા પછી પ્રભુપાદજી છે એ ભોજનની માંગણી કરતા પ્રભુપાદે કહ્યું, તમે સમજ્યા, હું ભૂખ્યો છું, મને વક્તવ્ય આપવામાં વ્યસ્ત રાખો, એ જ મારું જીવન છે. વક્તવ્ય આપતા મને અટકવા દેશો નહીં. તો પ્રભુપાદજી શું કે છે લેક્ચરમાં લાસ્ટમાં? પ્રભુપાદજી કે છે હવે એટલો લેટ સુધી એક તો એમણે ધર્મ ઉપદેશ આપ્યો અને પછી ધર્મ ઉપદેશ આપ્યો અને શું કે છે ધર્મ ઉપદેશમાં કે તમે મને આ ઉપદેશ આપવા દેજો, મને ભૂખ લાગી છે. શેની ભૂખ છે પ્રભુપાદજીને? કે વક્તવ્યની. અને આ મને વક્તવ્યમાં વ્યસ્ત રાખજો અને જે મારું જીવનનું શું છે લક્ષ્ય છે અને મને ક્યારે પણ અટકાવશો નહીં. તો અહીંયા પ્રકરણ 4 છે એ પૂર્ણ થાય છે. તો આઈ હોપ તમને ગમ્યું હશે અને સમજમાં આવ્યું હશે થોડું ઘણું. મારી સ્લાઇડ તો આજે ચાલુ થઈ નહીં, પણ હું જેવી રીતના સમજાવી શકું છું એવી રીતના મેં પ્રયત્ન કર્યો છે મારી હિસાબે. હરે કૃષ્ણ. બધાને શાંતિથી સાંભળવા બદલ તમારું ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપણે કઈ પ્રશ્ન છે તમારા લોકોનું? હરે કૃષ્ણ. ના માતાજી, બહુ સરસ સમજાવ્યું માતાજી તમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટેન્ડન્સ લિંક મૂકી છે, જી જી હા. ભરી દે. એટલે પ્રભુપાદજી છે એ કેટલું આપણને એમ લાગે કે બધા ઠેકાણે ઇસ્કોન મંદિર ખુલી ગયા છે, પણ એટલું ઈઝી નતું પ્રભુપાદજી માટે પણ. કેટલી એમણે સ્ટ્રગલ કરી ત્યારે આ બધું થઈ શક્યું છે ને. તો આપણે એકદમ આપણે આ ગુરુ શિષ્ય પરંપરામાં આવ્યા છીએ ને એના માટે આપણને ખૂબ ખૂબ થેન્કફુલ હોવું જોઈએ પ્રભુપાદજીને કે આપણે એમના લીધે અહીંયા પહોંચી શક્યા છીએ અને કૃષ્ણ ભાવનામૃતમાં આપણે આગળ વધીએ છીએ અને આપણને પોતાને ખબર પડે છે કે કેવી રીતના આપણામાં પણ ચેન્જીસ થઈ રહ્યા છે. બધા છે ને, બધામાં કઈ ને કઈ ચેન્જીસ તો થયા જ હશે. એટલે શ્રીલ પ્રભુપાદજીની લીધે જ આપણામાં થયું છે એટલું પરિવર્તન છે. નહીં તો આપણે પણ ક્યાં હોત, આપણે પણ બીજા લોકોની જેમ જ હમણાં ટીવી જોતા હોત, સુતા હોત, એવું બધું કરતા હોત. બધું ભૌતિક એમાં પડી ગયા હોત છે ને. ફેસબુક છે, ઇન્ટરનેટ છે, બધું મતલબ કેટલું બધું છે આજકાલ તો ટાઈમ પાસ કરવા માટે બધાને. પ્રજલ પાક પહેલું તો કે
વાતો કરવાની, એકદમ આમ વ્યર્થની વાતો, બધા ટાઈમ પાસ કરવા માટે વાતો કરે ને, ગપ્પા ગોષ્ઠી, તો એવી રીતના કેટલું બધું આપણે કરતા હોત. પણ એ શ્રીલ પ્રભુપાદજીની એટલી કૃપા આપણા ઉપર છે અને ભગવાન કૃષ્ણની એટલી કૃપા છે કે આપણે બધા અહીંયા ભેગા થઈએ છીએ અને પ્રભુપાદજીનું જે સાનિધ્ય આપણને મળે છે રોજ, અને એમની પુસ્તકો છે એ વાંચીશું ને આપણે, તો એ સાક્ષાત પ્રભુપાદજી આપણા સાથે જ છે એવું માનવાનું. કારણ કે પ્રભુપાદજી કહે છે ને કે મને ક્યારે પણ વક્તત્વ આપવા માટે અટકાવશો નહીં. આપણે જયારે પુસ્તકો વાંચશું તો એ પ્રભુપાદજી જ બોલશે, આપણા અંદર આવીને એ જ કરશે આગળ. તો જેટલા પણ આપણે એમના પુસ્તકો વાંચશું એટલું આપણને જ્ઞાન મળશે. અને સાક્ષાત આપણા પ્રથમ શિક્ષા ગુરુ છે શ્રીલ પ્રભુપાદજી છે. દીક્ષા ગુરુ ભલે આપણે બનાવશું આગળ જઈને, તમે લોકો દીક્ષા લેવાના છો, પણ પહેલા જે પ્રથમ શિક્ષા ગુરુ હોય એ આપણા શ્રીલ પ્રભુપાદજી છે બધાના. હરે કૃષ્ણ. બધા એટેન્ડન્સ લિંક ભરી દીધી છે? હરે કૃષ્ણ. જી માતાજી, ભરી લીધી છે. હા માતાજી, હા. હા માતાજી ભરી દીધી. ઓકે. આ બધું લાસ્ટ જ છે ને, આ પ્રભુપાદજીનું જીવન? બીજું બધું તમારું થઈ ગયું છે ને ઓલરેડી? ચાલી રહ્યું છે, સાયમલ્ટેનિયસલી ચાલી રહ્યું છે. આ લાઈવ બંધ કરો ને કોઈ. માતાજી, કોઈકને હોસ્ટ બનાવો, કાં તો પછી માતાજી હું કહું એ પ્રમાણે કરો. ઉપર જે યુટ્યુબ નો જે લોગો છે ને તમારી જમણી બાજુ, ત્યાં એક એરો હશે વી શેપ નો, ત્યાં ક્લિક કરો. કઈ સાઈડ? તમારી જમણી સાઈડ છે કે નહીં? રાઈટ હેન્ડ હા સાઈડ હા. ઉપરની સાઈડે યુટ્યુબ નો લોગો હશે, બરોબર? ત્યાં એક એરો આવશે વી શેપ નો નાનકડો, હા, એને ક્લિક કરો. સ્ટોપ અને પોઝ એમ બે બટન મીન્સ આવશે, તો સ્ટોપ પર કરજો. ચોરસ, એકદમ નાનું ચોરસ આવશે, ત્યાં તમને મેસેજ આવશે જ માતાજી. થઈ ગયું? નથી ખબર પડતી. ઓકે, મને હોસ્ટ કરો, હું સ્ટોપ કરી દઉં. એક બી હોસ્ટ હું રેઝ કરું. થેન્ક યુ.